ओम अवतारिणे श्री स्वामी नारायणाय नमो नमः। श्री सहजानंदाय नीलकंठाय च नमो नमः। श्री गुरुचरण कमलेभ्यो नमो नमः। बोलो श्री स्वामी नारायण भगवान ने। श्री हरे कृष्ण महाराज ने जय। श्री घनश्याम महाराज ने जय। कथा सांभळनारा बधा भक्तों ने खूब प्रेम थी जय श्री स्वामी नारायण। મેઘજી હલવાઈની રસોઈ ભગવાન શ્રીહરિએ સ્વીકારી છે। સુખધામ ઘનશ્યામ શ્રીહરિ ભક્તોના પ્રાણની વૃત્તિનો નિરોધ પોતાની મૂર્તિમાં કરતા, તેને લીધે જેઓને ભગવાનના ચરણમાં વાસ મળ્યો હોય એવા હજારો હરિભક્ત થયા। મુમુક્ષુઓને પોતાને શરણે લેવામાં શ્રીહરિએ વર્ણનો કે આશ્રમનો વિવેક નથી રાખ્યો। અધિકારી કે અનધિકારીની વાત પણ નથી વિચારી। વર્ષા ઋતુનો મેઘ જેમ યોગ્ય કે અયોગ્યને દેખતો નથી, બધે એક સરખી રીતે વરસે છે, એવી જ રીતે શ્રીહરિએ અમૂલ્ય દયા કરી। આવો અધિક પ્રતાપ દેખીને લોકોના મન આપોઆપ આશ્ચર્ય પામતા। सब ऊपर बरसत समतुला, यूं दया हरि धरे अमूला। ऐसे देखी अधिक प्रतापा, ऐसे अधिक देखी प्रतापा, आश्चर्य पाए જાપા, અરે આશ્ચર્ય પાએ જનમન આપા। પીછે શરણ ગ્રહે હરિ કેરા, ભજન પ્રગટ કરત તે વેરા। નિજા ઐશ્વર્ય અપરમ પારા, समाधि माही धर्म कुमारा। आकाश माथी जेम वरसाद कोई पण प्रकारना भेदभाव वगर पड़े छे। तमे जोयु सारा मानसो रहता होय त्यां पण एटलो ज वरसाद, सारा न रहता होय त्यां पण एटलो ज वरसाद, खाडो होय त्यां पण एटलो ज वरसाद, टेकरो होय त्यां पण एटलो ज वरसाद। जोयु ने तमे એવી રીતે ભગવાન શ્રીહરિએ કૃપા કરી, કૃપાનો ધોધ વહાવ્યો। કૃપાનો ધોધ કેવો? અધિકારી અથવા અનધિકારી, યોગ્ય અથવા અયોગ્ય, આ વિચાર્યા વિના ભગવાન શ્રીહરિએ શરણે આવેલા જીવોને કૃપાનો અનુભવ કરાવ્યો। આપણે ઘણી વાર કથામાં વાત સાંભળી છે, મેં પણ ઘણી વાર કથામાં વાત કરી છે। આજે પણ આપણે મંતવ્યમાં ખૂબ સરસ ઘણા બધા ભક્તો પાસેથી વાત સાંભળી। કૃપા મેળવવી એ સહેલી છે, આમ તો અઘરી છે પણ સહેલી છે, એના કરતા કૃપાને પચાવવી એ વધારે અઘરી છે। સૂર્યનો પ્રકાશ જેમ કણ કણમાં, ઘર ઘરમાં, જન જનમાં છે ને, એવી રીતે ભગવાનની કૃપા તો દરેક ઉપર છે જ। એટલે તો ભગવાનનું નામ છે કૃપા સિંધુ, એટલે તો ભગવાનનું નામ છે દયા સિંધુ, એટલે તો ભગવાનનું નામ છે કરુણા વરુણાલય। કરુણાના સાગર છે, કૃપાના દરિયા છે। એને કૃપા કરવામાં ખામી નથી રાખી, પણ એ પ્રભુની કૃપાને પચાવવામાં, એ પ્રભુની કૃપાની લાયકાત મેળવવામાં,
આપણે રોજ કાચા પડીએ છીએ. આ મેઘજીતની કથા નિષ્કામ સમયે સરસ આપણને સંભળાવી. મેઘજીતની કથા એટલે અભિમાનની કથા. સમાધિનિષ્ઠ હતો, સમાધિનિષ્ઠ. વિચારો તમે કેવો હતો? સમાધિનિષ્ઠ હતો. પાછો રામાનંદ સ્વામીનો શિષ્ય હતો. મોટા સાધુ મળ્યા હતા. મોટા સાધુને લીધે એની કૃપાથી ઐશ્વર્ય પણ મળ્યું હતું. પણ એને સમજવું બહુ અઘરું છે. મેં કહ્યું ને, આકાશમાંથી વરસાદ થાય એટલે કામ પૂરું ન થાય. હા, જમીનમાં નાખેલા દાણા ઉગવાના, પણ યાદ રાખજો, જમીનમાં નાખેલા દાણા ઉગશે ને એ કામના દાણા પણ ઉગવાના અને નકામા દાણા પણ ઉગવાના. આકાશમાંથી વરસાદ થાય ને ત્યાર પછી ખેડૂત હોય શું કરે? નિંદામણ કરે, ખાતર પાણી કરે, દેખરેખ કરે, પાક તૈયાર થાય એની રખેવાળી કરે, પંખીઓ આવે એનું ધ્યાન રાખે. એક છ મહિના સુધી સાવધાન થઈને, જાગૃત થઈને દિવસ રાત ધ્યાન રાખે ને ત્યારે એના ઘરમાં બાજરો આવે. પછી આઠ મહિના લીલા લેર કરે, ખબર છે ને. બસ એવી જ રીતે ભગવાનનો રાજીપો, મોટા સાધુનો સમાગમ, કોઈ મોટા પુરુષની કંઈક કૃપા આપણા ઉપર, કોઈ પણ પ્રકારની એ કૃપા મળ્યા પછી આપણે વધારે સાવધાન થવાની જરૂર છે, વધારે જાગૃત થવાની જરૂર છે. એક સરસ વાત કરું. રામાનંદ સ્વામી જ્યારે પૃથ્વી ઉપર હતા, ભગવાન જેવો ઐશ્વર્ય હતું સ્વામીનું, અને સ્વામીના સમાગમથી સ્વામીના શિષ્યોમાં પણ ભગવાન જેવું ઐશ્વર્ય આવેલું. ઘણી બધી એવી કથાઓ છે, એક બે નહીં, ઘણી બધી. કારણ કે સ્વામી એવા સમર્થ હતા, પાવર હાઉસ હતા. શ્રીજી મહારાજ ભુજમાં આવ્યા છે. રામાનંદ સ્વામી ધામમાં ગયા પછીની વાત. ગંગારામ મલ્લના ઘરે મહારાજનો ઉતારો છે. બે ચાર પાંચ દિવસ પૂરા થયા. મહારાજ એકવાર બેઠા છે. ગંગારામ મલ્લને કહ્યું, ગંગારામ અમે ઘણા દિવસથી ભુજમાં છીએ, પણ હજુ ગુરુદેવ રામાનંદ સ્વામીના નિષ્ઠાવાન સેવક લાધીબા એ કેમ દર્શને આવ્યા નથી? સમાચાર મોકલો ને. મહારાજની આજ્ઞા થતાની સાથે લાધીબાને સમાચાર મોકલ્યા એટલે લાધીબાએ જવાબ આપ્યો, અરે સહજાનંદ સ્વામીને કહેજો કે સ્વામી તો એક રામાનંદ, એના દર્શન કરીને હું તો કૃતાર્થ થઈ ગઈ છું, હવે મારે બીજાના દર્શનની ઈચ્છા નથી. આ જવાબ સાંભળીને સભામાં બેઠેલા દરેકને જુદા જુદા ભાવો થયા. પણ ભગવાન શ્રીહરિને એમ થયું કે આ લાધીબાને રામાનંદ સ્વામીની કેવી નિષ્ઠા છે, ધન્ય છે સ્ત્રીને. એટલે મહારાજે ફરી કહ્યું, જાઓ જાઓ, તમે બાને કહેજો તમે રામાનંદ સ્વામીના મોટા શિષ્ય છો, અમે પણ રામાનંદ સ્વામીના નાના શિષ્ય છીએ. એક ગુરુભાઈ તરીકે અમે આપને મળવા બોલાવીએ છીએ, તો મળવા તો આવો. ભગવાન શ્રીહરિનો વિવેક જુઓ, ભગવાન શ્રીહરિનો વિવેક જોયું તમે? કયા સમયે પોતાની મોટપ પણ છોડી દીધી, બોલો. બાકી કહી શકત? લાધીબાને કહેજો, તમે જેને માનો છો એ રામાનંદ સ્વામી એમને ગાદી ઉપર બેસાડ્યા છે, એમ ન કીધું. શું કીધું? રામાનંદ સ્વામીના તમે મોટા શિષ્ય છો, અમે નાના શિષ્ય છીએ, ગુરુભાઈના નાતે અમને મળવા તો આવો. એટલા માટે શાસ્ત્રોમાં કહ્યું, વિચારીને યાર ઉચ્ચાર વાણી, બોલ પણ તોલ સાથે હોવો જોઈએ. હા, તોલ સાથે. શબ્દ સળગાવે પણ છે, શબ્દ શણગારે પણ છે. શબ્દ સળગાવે પણ છે, શબ્દ શણગારે પણ છે. શબ્દ જ્યોત પણ છે, શબ્દ જ્વાળા પણ છે,
વિચારી ને યાર ઉચ્ચાર વાણી. એક જ શબ્દ જ્યોતનું કામ કરે, કોઈને પ્રકાશ પણ આપે, અને વિવેક વિનાનો શબ્દ જ્વાળાનું કામ કરે, એટલે કે કોઈના ઘર પરિવાર સળગાવી પણ દે. શ્રીજી મહારાજે આવું કહ્યું. શ્રીજી મહારાજે જોકે મેઘજીત પણ મારે કેવું છે, ભગવાન શ્રીહરિ આમાં આવ્યું ને સાગરની કથામાં, અનેક જીવોને શરણે લીધા, ભગવાન શ્રીને આશ્રિત થયા, આ સમાધિ ઐશ્વર્ય દ્વારા લાધીબા એમને જ્યારે આવી રીતે ઘરે આવીને સમાચાર મળ્યા, ખૂબ રાજી થયા, આવ્યા દર્શન કરવા, સભામાં બેસી ગયા. મનમાં એક સંશય થયો, લો કહે છે ગુરુભાઈ છીએ અને પાછા પાટ ઉપર ચડી ગયા છે, પણ લાધીબા પણ વિવેકી હતા. એને થયું આ તો ગુરુદેવ રામાનંદ સ્વામી એમને પાટ ઉપર બેસાડ્યા છે એટલે યોગ્ય છે. સભામાં બેઠા, પંચાંગ પ્રણામ કરીને શ્રીજી મહારાજને એમ થયું, રામાનંદ સ્વામીની આટલી સેવા કરનાર આ લાધીબા, એને અમારું સ્વરૂપ કેવી રીતે ઓળખાવું? એક જ રસ્તો છે. મહારાજે ચપટી વગાડી, ચાર આંખો ભેગી થઈ, લાધીબાને સમાધિ, સમાધિમાં સીધા દિવ્ય ધામના દર્શન, તેજ તેજ તેજ, પ્રકાશ પ્રકાશ પ્રકાશ, અનંત અવતારો ભગવાન શ્રીહરિની સ્તુતિ કરે, હાથ જોડીને ઊભા છે, એમાં રામાનંદ સ્વામી પણ ઊભા છે અને સ્તુતિ કરે છે. કોની? ભુજમાં જેના દર્શન કરે છે ભગવાન સહજાનંદ સ્વામીની. અચંબાથી રામાનંદ સ્વામીને પૂછ્યું, અરે ગુરુ મહારાજ, આપ તો સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ ભગવાન નારાયણ છો, કોને હાથ જોડો છો, કોની સ્તુતિ? રામાનંદ સ્વામીએ વાત કરી, અરે ગાંડી થામા, ગાંડી થામા, આત્યંતિક કલ્યાણ જોઈએ ને તો તને જે ભુજમાં મળ્યા છે ને એ સહજાનંદ સ્વામી તારા અને મારા બેના ઈષ્ટદેવ છે, એના ચરણ પકડી લે. સમાધિ પૂરી થતાની સાથે લાધીબા મહારાજના ચરણમાં બેઠા, તે બેઠા તમે જાણો છો કેવા બેસી ગયા, ઉંમરમાં મોટા હતા, ભગવાન શ્રીહરિની કેવી નિષ્ઠા થઈ જાણો છો ને તમે. મહારાજે એકવાર પરીક્ષા કરી કે લાધીબા અમારા માટે પાણી લઈ આવો. હા મહારાજ, એમ નહીં, ગામમાં વચ્ચે કૂવો છે ત્યાંથી પાણી લાવવાનું છે. અરે મહારાજ લાવી દઈએ, પણ એવી રીતે નહીં, અમે કહીએ એવી. મહારાજ કોને? શણગાર સજીને જવાનું છે, બોલો. પણ ભગવાન શ્રીહરિની આ સમાધિ પ્રકરણની કથા સંપ્રદાયનો સૂર્યોદય છે, સ્વામિયાણ સંપ્રદાયનો સૂર્યોદય ભગવાન શ્રીહરિના ઐશ્વર્યથી થયો છે. આ ઉદ્ધવ સંપ્રદાયની ખૂબ સરસ પ્રભાત એ ખીલી છે ભગવાન શ્રીહરિના સમાધિ પ્રકરણના પરચાઓથી. એવા તો કેટલા પ્રસંગો છે ભગવાન શ્રીહરિએ અનેક જીવોને, તમે જાણો છો, ભુજની જ એક વાત, માંડવી ગામના ખૈયા ખત્રી હતા, બ્રહ્મજ્ઞાની હતા. આજે પણ ખૈયા ખત્રીની જગ્યા છે ભુજમાં, માંડવીમાં જજો ક્યારેક, આજે પણ છે. ખૈયા ખત્રી લોકો ભગવાન માનતા હતા. સામાન્ય જીવ ભગવાનના ચરણે આવે, આશ્રિત થાય, સમજી શકાય, ખૈયા ખત્રીને લોકો ભગવાન માનતા હતા, બ્રહ્મ માનતા હતા, પરમ બ્રહ્મ માનતા હતા. પ્રતિભા પણ એની એવી હતી, જ્ઞાન પણ એનું એવું હતું. તમે જાણો છો એને 100 પ્રશ્નો તૈયાર કરેલા. એ ખૈયા ખત્રીના ગુરુએ એને કહેલું કે આ પૃથ્વીનો કોઈ પણ માણસ આ પ્રશ્નનો જવાબ ન આપી શકે. અને યાદ રાખજે ખૈયા, આ 100 મારા પ્રશ્ન એનો જવાબ જે આપી શકે તો માનજે આ પૃથ્વીનો નથી, એ પૂર્ણ પુરુષોત્તમ પરબ્રહ્મ હોય તો જ આપી શકે. ખબર છે ને કથા? શ્રીજી મહારાજે બ્રહ્માનંદ સ્વામીને ગુરુ બનાવ્યા, પોતે શિષ્ય બની ગયા. બ્રહ્માનંદ સ્વામી કીધું, અરે ખૈયા, તારા આવા સવાલનો જવાબ તમારા નાના ચેલા આપશે. અને પછી બ્રહ્માનંદ સ્વામી જવાબ આપ્યો, ખૈયો તો વિચારમાં પડી ગયો કે આ નાનો ચેલો આટલા મોટા જવાબ આપી દેતા મોટા મોટા પેટવાળા કેવું કરશે. કથા બહુ સરસ છે. ખૈયા ખત્રીની મા પણ બ્રહ્મજ્ઞાની હતી. પાછળ બહેનોની સભામાંથી એને કહ્યું, અરે ખૈયા, આ ઉપર બેઠો એ ભગવાન નથી, આ નીચે બેઠો ને એ જ ભગવાન છે, નક્કી કરી લેતું.
महाराज क्या तो पोल खुली गई, ब्रह्मानंद स्वामी नीचे उतरिया, खैया खत्री ने भाव थयो, भक्ति जागी, पण मन में एक प्रश्न रहिया करे, सांभळो खरेखर ब्रह्म हशे? मारा गुरुए तो कीधु छे 100 प्रश्न ना जवाब आपे परब्रह्म छे, खरेखर हशे? बीजे दिवसे मन में एक नक्की करीने आव्या કે અમારા માંડવીમાં છે ને જલેબી નથી મળતી, એટલે જો આ સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરવા જાઉં છું, બ્રહ્મ હોય તો અંતર્યામી હોય, હું જાઉં અને મને 125 જલેબી ખાવા આપે તો માનું કે એ બ્રહ્મ હાચા. તમે વિચાર તો કરો. હમણાં છે ને અમે વિચરણમાં હતા, એક ભગતે બહુ અઘરો સવાલ પૂછ્યો કે આ દશેરાના દિવસે ફાફડાની જલેબી લોકો શું કામ ખાય? એટલે હું તો સાંભળીને હસતો હતો, એમાં બીજા ભગત વચ્ચે ટપક્યા. એ બોલ્યા એટલા માટે કે ભગવાન રામચંદ્રજીએ રાવણને મારીને ફાફડા જલેબી ખાધા હતા. ક્યાંથી ગોતી કાઢ્યું વિચાર તો કરો. ક્યારેક શાસ્ત્રોની બહારની વાત થતી હોય આપણને દુઃખ થાય. આ શાસ્ત્રમાં લખેલી વાત તમને સંભળાવું છું. ખૈયા ખત્રી 125 જલેબીનો સંકલ્પ કરે, શ્રીજી મહારાજ પાસે આવીને બેસે, બ્રહ્મજ્ઞાનની ચર્ચાઓ થાય, એમાં એક હરિભક્ત દર્શન કરવા આવે, મોટો કરંડિયો મહારાજ પાસે મૂકે, ખોલે એમાં જલેબી હતી, મહારાજે ખોબાઓ ભરી એ જલેબી પ્રસાદીની બધાને વેચી અને આખે આખો કરંડિયો જેટલી જલેબી વધીને ખૈયા ખત્રીને આપી દીધી, લો તમે ખાઓ, પ્રસાદ છે મારો. ખૈયા ખત્રી ખાવા લાગ્યા, એ જમતા જાય, જલેબી તો જાજી હતી, પણ એ જમતા જમતા અચાનક અમુક સમય ગયો, મહારાજે જમણો હાથ પકડી લીધો, ખૈયા 125 જલેબી પૂરી થઈ ગઈ, આપણું કમિટમેન્ટ ડન, દંડિલ, હવે વધારે ખાવી તો મને વાંધો નથી પણ કમિટમેન્ટ તમારું. ખૈયા ખત્રીને એટલું બધું આશ્ચર્ય થયું, બ્રહ્મ છે, અંતર્યામી છે, પૂર્ણ પુરુષોત્તમ છે, તો આ સ્વામિનારાયણ નામ શાસ્ત્રમાં તો ક્યાંય નથી, સહજાનંદ સ્વામી નામ શાસ્ત્રમાં તો ક્યાંય નથી, આ બહુ અઘરું છે. શાસ્ત્ર દ્વારા કે પોતાની બુદ્ધિ દ્વારા મોટા પુરુષને સમજવા એ પણ ક્યારેક ક્યારેક અપરાધ છે. આપણી બુદ્ધિથી આપણા વિચારોથી એને આપણે ઓળખી નથી શકતા. ખૈયા ખત્રીએ મહારાજને સવાલ પૂછ્યો, મહારાજ તમે ભગવાન છો એ વાત તો હા પડે એવી છે, પણ એક જવાબ આપો, શું શાસ્ત્રમાં 10 અવતાર કીધા છે અને શાસ્ત્રમાં 20 અવતાર કીધા છે, તમે 10 માઇલા કે 20 માઇલા? મહારાજ કે ખૈયા 10 અવતાર, 20 અવતાર, 24 અવતાર અને 60 અવતાર, આ એકે અવતાર માહિલા અમે નહીં. એટલે ખૈયા ખત્રીને વધારે કુતૂહલ થયું, મારા 60 અવતાર છે. મહારાજે ચપટી વગાડી, ખૈયા ખત્રીને સમાધિ થઈ, ખૈયા ખત્રી સમાધિમાં ગયા, અનંત અવતારના દર્શન થયા, એ અવતારના મધ્યમાં ભગવાન શ્રીના દર્શન થયા અને ગાંઠ વાગી ગઈ કે ગમે તેમ હોય આ પૃથ્વીનું પરબ્રહ્મ તત્વ, પૂર્ણ પુરુષોત્તમ તત્વ જો કોઈ હોય તો આ સ્વામી નારાયણ ભગવાન છે. અને મહારાજના પગ એવા પકડ્યા, ચરણ એવા પકડ્યા, આશ્રિત એવા થયા, કાયમને માટે દાસના દાસ થઈ આ સત્સંગમાં રહ્યા. હું કહેવા એ માંગુ છું, ભગવાન શ્રી હરિએ આવી રીતે સમાધિ પ્રકરણ ચલાવ્યું છે. પીછે શરણ ગ્રહી હરિ કેરા, શરણ આશ્રય ભગવાનનો સ્વીકાર્યો, ભજન પ્રગટ કરત તે વેરા, પછી પ્રભુનું ભજન કરવા લાગ્યા, નિજ ઐશ્વર્ય અપરમ પારા, અપરમ પાર પ્રભુનું ઐશ્વર્ય છે, ભગવાને પ્રગટ કર્યું, સમાધિ માહી ધર્મ કુમારા, આવી રીતે સમાધિમાં પ્રભુ બધાને ઐશ્વર્ય બતાવે છે, સુખદાયક શ્યામ સુંદર શ્રીહરિએ કેટલાક લોકોને ભવ્ય સમાધિમાં કેવલ્ય ધામ બતાવ્યું, કેટલાકને ગોલોકધામ મધ્ય રહેલું અક્ષરધામ બતાવ્યું. હવે આ ક્યારેક કથામાં આજે આપણે સમય ઘણો થયો છે. ગોલોકધામ મધ્ય અક્ષરધામ એટલે શું? સંસ્કૃતમાં ગો એટલે પ્રકાશ, લોક એટલે સમૂહ, પ્રકાશના પુંજની મધ્ય રહેલું અક્ષરધામ, એના પ્રભુએ દર્શન કરાવ્યા, જેમાં ભગવત પરાયણ મુક્તો અને રાધા તથા લક્ષ્મી આદિ અનંત શક્તિઓ રહે છે, શ્રીદામા આદિ અનંત અને અપાર પાર્ષદો રહે છે, જેઓ વિવિધ પ્રકારના ઉપચારો લઈને શ્રી હરિકૃષ્ણની સેવામાં તત્પર રહ્યા હોય છે, જગદવંદ્ય શ્રીહરિએ કેટલાક લોકોને વૈકુંઠધામમાં લક્ષ્મીજી
અને નંદ સુનંદ પાર્ષદોની સાથે વિષ્ણુ રૂપે દર્શન આપ્યા. ઘનશ્યામ પ્રભુએ કેટલાક લોકોને શ્વેતદ્વીપમાં નિરન મુક્તોએ સહિત મહાપુરુષ રૂપે દર્શન આપ્યા. અવ્યાકૃત ધામમાં લક્ષ્મી આદિ શક્તિઓ અને અનંત પાર્ષદોએ સહિત ભૂમા પુરુષ રૂપે દર્શન દીધા. કેટલાકને બદ્રિકાશ્રમમાં મુનિઓએ સહિત નર નારાયણ રૂપે દર્શન આપીને પોતાના સ્વરૂપનો દ્રઢ નિશ્ચય કરાવતા. કોઈકને તો ક્ષીરસાગરમાં શેષસૈયા ઉપર લક્ષ્મીજી ચરણ સેવા કરતા હોય એવા શ્રીકૃષ્ણ સ્વરૂપ ધારી પ્રભુના દર્શન કરાવતા. આ રીતે દયાળુ અને મહામનોહર મૂર્તિ ધર્મપુત્ર શ્રીહરિ કોઈ ભક્તોને યોગેશ્વર સ્વરૂપ જગદીશ્વરના દર્શન કરાવતા હતા. મહારાજાધિરાજ શ્રીહરિ કેટલાક ભક્તોને પોતાના સ્વરૂપમાં દ્રઢ નિશ્ચય કરાવવા માટે સૂર્યમંડળમાં હિરણ્યમય પુરુષના અલૌકિક સ્વરૂપના દર્શન આપતા. મહાન યોગ કળાઓથી સંપન્ન ભગવાન શ્રીહરિ કેટલાક મુમુક્ષુઓને અગ્નિમંડળમાં યજ્ઞ પુરુષ રૂપે પોતાના દર્શન આપતા. શ્રી નારાયણ મુનિ પ્રભુ કોઈને મહાન પ્રણવનો ધ્વનિ સંભળાવતા તો કોઈકને કરોડ કરોડ સૂર્યના જેવો પ્રકાશ દેખાડતા. જે જાગૃત સ્વપ્ન અને સુસુપ્તિ એ ત્રણ અવસ્થાઓથી પર સચ્ચિદાનંદ લક્ષણવાળા હોય તેને કવિઓ દ્રષ્ટા અંતર્યામી અને બ્રહ્મ કહે છે. આવા સ્વરૂપના દર્શન કોઈક મુમુક્ષુને કરાવતા જેને દેખીને તેને મહાન આનંદ થતો, જેને વિશ્વાધાર નામથી કહેવાય છે. આવા સુખધામ શ્રીકૃષ્ણ સ્વરૂપે પણ દર્શન કરાવતા, જે સ્વરૂપની પુરુષ સૂક્તમાં સ્તુતિ કરવામાં આવી છે. આવા વૈરાજ સ્વરૂપે કોઈકને દર્શન આપતા, ખગોળમાં ને ભૂગોળમાં પોતાનું જે ઈશ્વર સ્વરૂપ છે કે ઐશ્વર્ય છે તે કોઈક ભક્તજનને દેખાડતા, વળી ભગવાન શ્રીહરિ સમાધિ કરાવીને લોકોને આ બ્રહ્માંડની અંદર રહેલા જે દેવોના સ્થાનો છે તેને બતાવતા, તેમજ આ શરીરમાં આધાર આદિ ષટચક્ર છે તે સર્વચક્ર ન્યારા છે તેને ભક્તો દેખતાને કહેતા. શું કહેતા? ખૂબ સરસ વાત આવતીકાલે સાંભળીશું. એતિ શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય સિદ્ધાનંદ મુનિ વિરચિત શ્રી હરિચરિત્રામૃત સાગરના તૃતીય પૂર્વમાં મેઘજી હલવાઈની રસોઈ અને સહુને પોતપોતાના ઈષ્ટદેવના દર્શન કરાવ્યા એ નામે 23મો તરંગ સમાપ્ત થયો. બોલો હરિકૃષ્ણ મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે.